કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું જાદવ્સ કિચનમાં। આજે આપણે બનાવીશું જામનગરી કાવો। કાવો બનાવવા માટે આપણે સૌ પ્રથમ અલગ અલગ મસાલા તૈયાર કરી લઈશું। અહીં આપણે મરી, જીરું, એલચી, તજ, લવિંગ, બાદિયા, હળદર, ચાની ભૂકી, સંચળ, મીઠું, હિંગ, લીંબુ, તુલસી, ગોળ અને ફુદીનાના પાન લઈશું। હવે આપણે મરી, બાદિયા, એલચી, તજ, જીરું અને લવિંગને મિક્સ કરી ખાંડણીમાં ખાંડી લઈશું। તમે જોઈ શકો છો મિત્રો, બધો મસાલો સરખી રીતે મિક્સ થઈ ગયો છે। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું અને એક પેન લઈશું। ત્યાર પછી પેનની અંદર 3 ગ્લાસ જેટલું પાણી લઈશું। પાણી થોડું ગરમ થાય એટલે સૌ પ્રથમ ચાની ભૂકી એડ કરીશું। ત્યારબાદ ખાંડેલો મસાલો એડ કરીશું। પછી તેમાં તુલસીના પાન અને ફુદીનાના પાન એડ કરીશું। ત્યારબાદ તેમાં જરૂર મુજબ મીઠું અને હિંગ એડ કરીશું। પછી તેમાં સંચળ એડ કરીશું। હવે સરખી રીતે હલાવી લઈશું। હવે કાવો થોડો ઉકળવા માંડે એટલે તેમાં હળદર એડ કરીશું। ત્યારબાદ થોડા પ્રમાણમાં ગોળ એડ કરીશું। હવે ફરીથી આપણે હલાવી લઈશું જેથી બધો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય। હવે આ રીતે કાવાને 7 થી 8 મિનિટ માટે ઉકળવા દઈશું। 7 થી 8 મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું। કાવો હવે રેડી થઈ ગયો છે। હવે આપણે તેને ગાળી લઈશું। હવે આપણે એક ગ્લાસમાં જરૂર મુજબ લીંબુનો રસ કાઢી લઈશું। હવે આપણે એક ગ્લાસમાં તૈયાર કરેલો કાવો સર્વ કરીશું। તો મિત્રો, ગરમા ગરમ કાવો રેડી છે। આ કાવો અત્યારે કોરોના જેવી ભયંકર બીમારી ચાલી રહી છે તો રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે। સાથે શરદી, ઉધરસ, કફ હોય તો તેમાં પણ મદદરૂપ થઈ શકે છે। તો મિત્રો, તમે આ જામનગરી કાવો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો આ જામનગરી કાવો કેવો લાગ્યો। તથા અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં।